જન્મારા મરણના જે દાળ કુદરતના નિવધી લેખો લખીને આવ્યો હોય પણ કે કોઈને ઘડીકનું આયુષ હોય કોઈને પુનાઈને જવાન પેઢીને કોઈને 50 ઓવરનો વાયખો આ જીવનની દોરીના માર્ગે કદાચ મૂળ જન્મન મરતો દી વૈકુંઠ વાસ થાય તો દી કે આડોશ પાડોશ એ કોઈ હગ વાલ વાલે શ્રી કોઈ ભાઈ બંધ કોઈ બે વર્ષો ની શરમ મોણોનું ટોપિયા થઈને ટોપોડ ધી રાતે કર્યો કુદરતના ઘેરથી આ ધરતી ઉપર કુખે જન્મારો લઈને માણસ આવે એટલે એ જન્મન વૈકુંઠ ધામમાં જાય તો અવધી હું કર્યું ના કર્યું એનો તરાજ હિસાબ થાય મરદ મોણાની એ નિશાનીની પાલખી વખોણાય દાળ હગુ કે વાલો કે દીકરી દીકરા કે ભોવડ કે ગોમ કે શ્યામાળો કે શેરક સિટી કે પાડોશ બોલતો હોય પણ જે દાળ દુશ્મન બોલ મરજ તો એનાથી મોટી વાત ના હોય મારી પ્રભુ વળી લેબો જ મરા એક મરદ મોણ જીવન પાછળ 1000 ન જીવાળ એમના લીટેલ કે હેડ તો નિહળો દુખના બાળ રોકના ઘેર ના પાક પેઢી પીર પાક એવું પેઢીનો મું રાખ કે માઢું મોણ જણ મલક મેલે તે દાળ ઘોણામાં ધૂળ પડે પડે હોય મારા ઉમરે જોથી વખા વળે હોય મારા વાલાના પુનઃ સકનડ્યા ઘણા દાળા થઈ ગયા જુ ઘેર વળ્યાની એવી વાયકા બોલતી હોય ગોમની શેરી બોલતી હોય ઉમરાની રજ બોલતી હોય ઓગળાની પુનઃ બોલતી હોય પેઢીનો તમે ગરીબના પેલા બેલી થયા હોય ગરીબનું પેલું ભળ્યું હોય કોકના માટે રાત વરત બેઠી હોય પારકાએ પોતાના કર્યા હોય મારા પણ બોલતો મારા ઓગણે ખાટલે બે
પેઢીએ લેબો જ વિહેત મળશે ની એ મરદની નિશોની મળશે ની દીકરી દીકરા યાદમાં રોઈને વેળા કવેળા દારો અજવાળો સુખે દુખે એ અંબાળીને કદાચ જગતમાં કોઈ હગુ વાલો વાલેસરી વાતની ખોટ વર્તાય ટોપાની ખોટ વર્તાય તે દાળ વણી બોલતી હોય મરદ જેવો મોણ રત્ન લખમણ જીવતા હતો કેવું પડોત નહીં હોબળવું પડોત નહીં કોકને ભરાવવું પડોત નહીં કોકને હપાડું કરવું પડોત નહીં આવા મોઢાની કે તું ભાઈ વણી બોલતી હોય મારા ભૈયાના મારા વૈકુંઠવાસમાં અવતર આવો ભવો ભવ મળજે મારા જેતપુરના સુરતના નેવામાં રાખજે લાજ મારી લેબો જ મારી વિહત માને બા